ચાલો બટેટા પૌવાની સામગ્રી આપણે જોઈ લઈએ. તો એના માટે આપણે પહેલાં જોશે પૌવા, પછી આ લીલા મરચાં અને આદું એ છીણી લીધેલું છે. લીલા મરચાંનું મેં કટિંગ કરી દીધેલું છે. ઝીણા સમારેલા ટમેટાં, પછી એકદમ પતલા બટેટા સમાર્યા છે. એ કાચા બટેટા છે, બાફ્યા નથી મેં. અને ડુંગળી, એક નંગ ડુંગળી છે, એક નંગ ટમેટું છે અને એક મોટું બટેટું છે અને 2 નંગ મરચાં છે આપણા. પછી આપણે આ શિંગદાણા, સેવ છે, ખાંડ છે અને લીંબુ આપણે ઉપરથી નીચોવાનું છે. અને આ આપણા મસાલા બધા. તો ચાલો આપણે તેલ મૂકી દીધું છે, ગેસ ચાલુ કરીશું. તો આપણે 3 ચમચા તેલ લીધેલું છે. ચાલો આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે એમાં ચપટી હિંગ નાખીશું. પૌવામાં હિંગ હોતી નથી, રાઈ વધારે હોતી નથી, ચપટી જ નાખી છે. હવે આપણે ચપટી જીરું નાખીશું અને હિંગ નાખીશું. આ લીમડાના નાખીશું અને આ મરચાં નાખીશું, શિંગદાણા નાખીશું અને થોડાક પકડવા દેવાના છે. પછી આપણે બીજું નાખવાનું છે. હવે ગેસ એકદમ ધીમો કરી દેવાનો છે. હવે આપણે આપણા શિંગદાણા થોડા ફૂટી ગયા છે. હવે આપણે આમાં ડુંગળી નાખીશું. ડુંગળી થોડીક ચડી જાય પછી આપણે બટેટું નાખીશું. આમાં બટેટા ડુંગળીના માપનું મીઠું થોડુંક નાખીશું. પછી આપણે બીજું મીઠું નાખવાનું છે. અત્યારે બધું નથી નાખવાનું, બટેટા તો જલ્દી ગળી જાય એ માટે થઈને આપણે થોડુંક મીઠું નાખીશું. તો આપણે આને થોડીક વાર ઢાંકી દઈશું, બટેટા ચડી જાય ત્યાં સુધી. આપણા બટેટા ચડી જાય ત્યાં સુધી આપણે પૌવા ધોઈ લઈશું. તો પૌવાની નીચે મેં આ રીતે એક વાટકો રાખેલો છે, એની પર આ વાટકો આમ રાખવાનો છે. આ રીતે ચલો આપણે ધોઈ લઈશું. અને આ વાટકો કાણાવાળો લીધેલો છે ઉપરનો, નીચેનો આપણે એમને વાટકો લેવાનો છે. એટલે આ રીતે આપણે ધોતું જવાનું, નાથામ ફેવરતો જવાનું છે. આ પૌવાને આપણે વધારે પલાળવાના નથી. નીચે પાણી ભરાઈ ગયું છે તો આપણે આના આ રીતે ધોવાના છે. આ રીતે સરસ ધોઈ લેવાના. અને વધારે પાણી ઉપર નથી નાખવાના, નહીં તો હાવ લચકા જેવા થઈ જાય છે. 1 મિનિટ જેટલું જ આ રીતે આમ ધોવાનું છે, વધારે નથી આને પલાળી રાખવાનું. હવે આપણે આ રીતે પાણી નિતારી દઈશું. જો આ કાણાવાળું મેં લીધું છે, આ રીતે બધું પાણી નીતરી જશે. આ રીતે આપણે આમ મૂકી રાખવાનો છે. હવે આપણે આમાં મસાલો કરીએ. બટેટા બફાઈ ગયા છે, જોઈ લઈએ આપણે. ચાલો આપણા બટેટા જોઈ લઈએ બફાઈ ગયા કે નહીં. આ રીતે આપણે જોઈ લેવાનું કે આપણું બટેટું થઈ ગયું છે કે નહીં. એ આ રીતે ચમચાની મદદથી થોડાક બાકી છે આપણે, તો હજી થોડાક કૂક થવા દઈશું. ત્યાં સુધી આપણે મસાલો કરી લઈએ. તો આપણે હવે આમાં ટમેટાં નાખીશું.
અડધી ચમચી હળદર નાખીશું. આપણે લીલા મરચાં નાખેલા છે એટલે લાલ મરચું બધા નથી નાખવાનું. અડધી ચમચી લાલ મરચું નાખીશું અને 1 ચમચી ધાણા જીરું નાખીશું. સરસ મિક્સ કરી લેવાનું. પછી આપણે જોઈ લઈએ બટેટું આપણું ચડી ગયું છે કે નહીં. હવે આપણે જોઈ લઈએ. આપણું બટેટું જો આસાનીથી આમ તૂટી જાય છે એટલે આપણું બટેટું ચડી ગયું છે. પછી આપણે પૌવા કે લીંબુ બધું મસાલા કરશું ત્યાં સુધી સરસ એકદમ થઈ જશે. હવે આપણે આમાં પૌવા નાખી દઈશું. આ રીતે છૂટા સરસ થઈ ગયા છે. જો આ રીતે આ ચમચાની મદદથી આ રીતે કરી પૌવા નાખી દઈશું. હવે આપણે આ રીતે હલાવી દઈશું. સરસ. આપણે એકદમ છૂટા પૌવા કરવાના છે. જો સરસ પૌવા થઈ ગયા. હવે આપણે આમાં મીઠું નાખીશું. આપણે બટેટા ડુંગળીનું માપનું મીઠું નાખી દઉં એના બરોબરનું. હવે આપણે પૌવા નાખ્યા છે એટલે આપણે પૌવાના ભાગનું મીઠું નાખીશું. હવે ગરમ મસાલો નાખીશું. અડધી ચમચી ગરમ મસાલો નાખ્યો છે મેં. અને હવે ખાંડ નાખીશું. ખાંડ મોટી 1 ચમચી લીધી છે. હવે આપણે આનો થોડીક વાર મસાલો ભરે ત્યાં સુધી આમ ઢાંકી દઈશું. ચાલો આપણે જોઈ લઈએ. હવે આપણા પૌવા થઈ ગયા છે. સરસ થઈ ગયા છે પૌવા. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. અને હવે આ 1 ચમચી જેટલો લીંબુનો રસ છે તો એ આપણે આમાં એડ કરી દઈશું. અને હવે આપણે આ કોથમીર નાખી દઈશું. મિક્સ કરી લઈશું. બટેટા તૈયાર. બટેટા પૌવા તૈયાર. હવે આપણે આમાં ઉપરથી સેવ નાખીશું. ચાલો તો આપણે હવે ડીશમાં આપણે કાઢી લઈશું. ચાલો આપણી બટેટા પૌવાની ડીશ સરસ તૈયાર થઈ ગઈ છે. તો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આ રીતે અમને લાઈક આપતા રહો.